સારું, આપણને જે છેલ્લી જે પેપર સ્ટાઇલ હતી એમાં એવું હતું કે આપણને ચાર કે પાંચ સેન્ટેન્સીસનો પેરેગ્રાફ આપેલો, આપણે એને ઇન્ડાયરેક્ટમાં કન્વર્ટ કરવાનો હતો. આ વખતે થોડુંક હળવું કર્યું છે, આપણી ઉપર થોડુંક ભારણ ઉતારેલું છે કે ભાઈ એટલો બધો મોટો પેરેગ્રાફ નહીં દેવો, નાનો પેરેગ્રાફ દેવાનો, એનું ઇન્ડાયરેક્ટ કરવા બાળકોને આપજો. અથવા તો એના સિવાય એક સરસ મજાની વાત જે અહીં આપી છે, શું કે તમને ઓપ્શન આપેલા હશે. ઇન્ડાયરેક્ટ એ લોકો જ કરીને દેશે આપણને પેપર સેટ કરવાવાળા, પણ એમાં એ લોકો અમુક જગ્યાએ બ્લેન્ક્સ, ગેપ્સ મૂકી દેશે, ગેપ્સને આપણે ફિલઅપ કરવાની થાય. અને એમાંય સારી વાત શું ખબર છે, આપણને ઓપ્શન આપેલા હશે, ઓપ્શનનો ઉપયોગ કરવાનો, બહુ સહેલું કરવાનું છે બે માર્કની અંદર. ઓકે, તો આપણે પહેલાં તો પેરેગ્રાફ રીડ કરી લઈએ અને આપણે જૂની પદ્ધતિ પ્રમાણે શીખ્યા છે ને એ જ પ્રમાણે પહેલાં એનું ઇન્ડાયરેક્ટ કરીએ, ઠીક છે, એટલે વધારે સારું રહે. તો પહેલી વાત, જે પેરેગ્રાફનું ઇન્ડાયરેક્ટ હોય તો કોણ બોલે છે ને કોણ કહે છે પહેલાં તો એ નક્કી કરી લેવાય. વિશાલભાઈ છે એ વાતચીત કરે છે, કંઈક ક્વેશ્ચન કર્યો એટલે પહેલું વાક્ય છે એ ક્વેશ્ચન છે, ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ છે, પ્રશ્નાર્થ વાક્ય છે, એનું ઇન્ડાયરેક્ટ આપણે કરવું પડે. તો પ્રશ્નાર્થ વાક્યના ઇન્ડાયરેક્ટની નોંધ આપણા મગજમાં હોય. બીજું વાક્ય અંકુર, આ તો મારું નામ આવી ગયું, લ્યો થેન્ક યુ, કોણે જેને મારું નામ પેપર સેટ કર્યું મારું નામ મજા આવી ગઈ મને, મારું નામ આવ્યું અંકુર, એટલે હું જ પોતે કહું છું. પણ ઇન્ડાયરેક્ટ કરતી તો મારે ધ્યાન રાખવાનું કે મારી વાત નથી હો, અંકુર એક બીજો વ્યક્તિ હોઈ શકે. આઈ કેન સે ધેટ ઇન્ડિયા વિલ વિન, તારો આન્સર છે, રિપ્લાય કર્યો છે, ઠીક છે. એટલે બીજું સેન્ટેન્સ છે, અંકુર બોલે છે, વિશાલને કહે છે. ત્રીજું, વિશાલજી યસ ડેફિનેટલી, હા હા ચોક્કસ, એગ્રી થાય છે, ડેફિનેટલી શબ્દ અને યસ એટલે અફર્મેટિવ અથવા તો પોઝિટિવમાં આન્સર આપે છે. તો આ મેં ત્રણ સેન્ટેન્સના મનમાં હું ઇન્ડાયરેક્ટ કરી લઉં છું, ક્યાંક મારી પાસે રબ પેજમાં જગ્યા હોય તો લખી નાખું છું અને પછી આ આન્સર સાથે હું એનું મેચ કરું છું. ચાલો, મેં આન્સર લખેલો છે હું આ આન્સર, તો કે વિશાલ આસ્ડ અંકુર, હા ભાઈ ક્વેશ્ચન કર્યો એટલે આસ્ડ આવે છે સાચું. વોટ, હલો વોટ નું વોટ, ડબલ્યુ એચ ક્વેશ્ચનમાં સંયોજક ઈ જ આવે. ડુ યુ સે, તો ડુ યુ સે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે, તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો સિમ્પલ પાસ્ટ ટેન્સ થાય, એટલે કે જે વી વન હતું મારે એમાં વી વન માંથી શું કરવું પડે, વી ટુ, તો વી ટુ કરવું પડે. તો હું ઓપ્શન જોઉં, સેઝ નો આવે ને ભાઈ, તો ડુ યુ સે છે પ્રેઝન્ટ પાસ્ટ, સેડ આવી શકે, હેડ સેડ, તો આ તો ભૂતકાળ થઈ ગયું, એટલે કે ભૂતકાળનો એ ભૂતકાળ થઈ ગયો, પૂર્ણ ભૂતકાળ. અહીંયા તો વર્તમાન કાળ હોય એને ભૂતકાળ કરવો પડે, તો સેડ આવશે, હેડ સેડ નો આવે. હા, અહીંયા ડીડ યુ સે હોત, અહીંયા ડીડ આપેલું હોત ને ડીડ યુ સે, તો હેડ સેડ આવે, ડીડ નથી ડુ છે, એટલા માટે ન. એટલે ત્રણેય ઓપ્શન મારે વિચારવાના, મારા આન્સર સાથે કમ્પ્લીટ અબાઉટ ધેટ ડેઝ મેચ. અહીંયા ઇનડાયરેક્ટ સ્પીચમાં ક્યારે ક્વેશ્ચન માર્ક નો આવે, હંમેશા ફૂલ સ્ટોપ, એટલે તમે મિત્રો ફૂલ સ્ટોપ કરી નાખજો. અંકુર રિપ્લાઇડ, હાલો અંકુરે પ્રશ્ન રિપ્લાઇડ, બરોબર સાચું છે. વિધાન વાક્ય છે સંયોજક જેટ, સાચું છે. આઈનું ફેરફાર અંકુર, પણ અંકુર બરોબર છે, છોકરો છે. હા, કેન નું થઈ ગયું કુડ, તો કેન પ્લસ વી વન, આપણને યાદ હોવું જોઈએ કેન નું ખાલી કુડ કરવાનું, વી વન નું વી ટુ ન કરાય, કુડ પ્લસ વી વન જ આવશે. વી વન હોય તો વી વન, તો અહીંયા શું હતું ભાઈ, આર્યું કેન સે, તો કેન સે તો કુડ એ સે જ થવું જોઈએ, સેડ અને સેડ નું સ્પેલિંગ જ ખોટું, આ તો હાવ ના આવે, કોઈ દી એ આવતા જ નહીં, કોઈ દી આડો, હા સેમ સેડ થઈ શકે, ક્યારે એ કેન નું આપ્યું હોય તો, આઈ સે ખાલી હોય તો, આઈ સે કેન સે, તો કેન સે નું કેન નું કુડ કરી નાખ બાપડે, એટલે અહીંયા આવશે જવાબ આપણો સે. ધેટ ઇન્ડિયા વિલ, ધેટ ઇન્ડિયા વિલ, તો વિલ નું થાય વુડ, હે વિલ પ્લસ વી વન, તો વુડ પ્લસ વી વન, તો અહીં વિલ નું વિલ રાખ્યું છે, ઇન્ના લે ભાઈ, શુડ એ નો થાય, શું થાય વુડ, શુડ મૂકો શું થાય ખબર, કોઈને ઘણા સેલ નું શુડ કરતા હોય શું થાય, જોઈએ વાક્યનો અર્થ ફરી જાય, શુડ તો કોઈ દી આવશે નહીં, શુડ નું શુડ રહેવાય, સેલ નું શુડ કરવાનું નથી, સેલ નું વુડ જ કરવાનું, ઠીક છે. નેક્સ્ટ બહુ મહત્વની વાત છે, વિશાલ રિપ્લાઇડ, હવે અહીંયા ઇન નો આપ્યો હોત ને અને ઇન આપ્યો, જો આ તમને ભૂલ ખવડાવે અડધો માર્ક તમારો ફટ દઈને ઉડી જાય. વિશાલ રિપ્લાઇડ, ઇન નો આપ્યો હોત ને તો પોઝિટિવલી છે આન્સર થાત, આ નેગેટિવ તો આવે જ નહીં, યસ કીધું એટલે નો કીધું નેગેટિવ આવે,
તમારી પાસે કન્ફ્યુઝન વર્ડ બે છે, ક્યાં છે કન્ફ્યુઝિંગ વર્ડ? પોઝિટિવલી અને પોઝિટિવ. પોઝિટિવ ક્યારે આવે? આગળ પ્રીપોઝિશન હોય તો રિપ્લાઇડ ઇન પોઝિટિવ, રિપ્લાઇડ અફર્મેટિવ, પોઝિટિવ ઓર અફર્મેટિવ. અહીંયા એવું આવી પોઝિટિવલી, નેગેટિવ અને અફર્મેટિવ, તો અફર્મેટિવ આન્સર આવશે. પોઝિટિવ તો પોઝિટિવ આન્સર, કારણ કે ઇન આપી દીધું છે. ઇન નો આપ્યો હોત તો પોઝિટિવલી આન્સર થાત, ઇન આપ્યું છે એટલે પોઝિટિવલી આન્સર ન થાય, પોઝિટિવ આન્સર થાય. ઓકે, તો આ ગ્રામેટિકલ ક્વેશ્ચન હતો, એટલે કે ઇનડાયરેક્ટ સ્પીચની અંદર પણ એને તમને એડવર્બ પૂછી લીધું, યાદ રહેશે. તો આ પ્રકારનું તમારું માઇન્ડ છે ઓપન રાખજો, દરેક ઓપ્શનને જોજો અને પછી એનું એપ્લાય આમાં કરજો. ઓકે, થેન્ક યુ.